नमस्कार खेडूत मित्रों, स्वागत है अपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आज आप वीडियो में जो गया कि आई खेडूत पोर्टल पर जुदी जुदी 41 योजनाओं माटेना ऑनलाइन फॉर्म भरवानुं शुरू थई गयुं छे। तो ते पैकी ताड़पत्री अंगेनी योजना विषे आपणे आज आ वीडियो में चर्चा करीशुं। ते पहेला जो आपणी आ चेनल पर नवा होय अने चेनल ने सब्सक्राइब न करी होय तो चेनल ने सब्सक्राइब करी बाजू में रहेल बेल आइकॉन प्रेस करी देवा विनंती, जेथी करी अपनी चेनल पर ज्यारे पण नवी माहिती मूकवामां आवे त्यारे तेना वीडियोनो नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय। तो चालो शुरू करीए आजनो आपणो टॉपिक। खेडूतो माटे साधन सहाय ताड़पत्री सहाय योजना। तो आ ताड़पत्री माटे रुपया 1,250 सहाय मळी रही छे। तो तेना माटे ऑनलाइन फॉर्म कई रीते भरवू ते अंगेनी संपूर्ण माहिती आ वीडियो में आपणे जोईशुं। तो वीडियो ने छेल्ले सुधी जोता रहेजो जेथी करी आ योजना अन्वयेनी संपूर्ण माहिती तमने मळी जाय। तो चालो आपणे सौ प्रथम ब्राउजर खोली अने आई खेडूत पोर्टल खोली लईए छीए। तो ब्राउजर खोलिया पछी आई खेडूत डॉट गुजरात डॉट जीओवी डॉट इन लखी अने ओके आपशो एटले प्रोसेस थई अने आई खेडूतनी जे ऑफिशियल वेबसाइट छे ते खुली जशे। कदाच मित्रों, एवं पण बनी शके छे के इंटरनेटनी स्पीड स्लो होवाने कारणे वेबसाइट खुलवामां थोड़ो समय पण लागी शके छे। तो मित्रों, आ प्रमाणेनी स्क्रीन जोवा मळे तो ते आई खेडूतनी ऑफिशियल वेबसाइट छे। तो आ स्क्रीन आवी गया पछी अहींया तमे मेनूमां योजना नामनो ऑप्शन जोई शको छो। तो अहींया क्लिक करवानुं छे अथवा तो थोड़ू स्क्रॉल करशो एटले जमणी बाजुए थोड़े नीचे विविध योजनाओमां अरजी करो एवो ऑप्शन जोवा मळशे। उपर योजनाओमां अथवा अहींया विविध योजनाओमां अरजी करो ते बेमांथी कोई पण जग्याए क्लिक करी शकाय छे। तो चालो आपणे अहींया विविध योजनाओमां अरजी करो तेना उपर क्लिक करी लईए छीए। जे क्लिक करता पेज लोड थई अने फरीथी आपणी सामे खुली जशे। जेना ऊपर क्लिक कर्या पछी आपणने विभाग वाइज जुदी जुदी अरजीओ जोवा मळशे, जेमांथी खेतीवाड़ीनी योजनाओ कुल घटको 49, जे पैकी हालमां उपलब्ध घटको 41 छे तेनी सामे रहेल विगतो माटे अहीं क्लिक करो तेना ऊपर क्लिक करवानुं रहेशे। तो चालो आपणे क्लिक करी लीधुं छे, हवे खुलवानी राह जोईए। तो मित्रों, इंटरनेटनी स्पीड बहु स्लो होवाने कारणे थोड़ो समय लागी रह्यो छे। तो पेज लोड थई अने आपणी सामे खुली गयुं छे। तो हवे तेने स्क्रॉल करी अने नीचे आपणे ताड़पत्रीनी जे घटक होय ત્યાં પહોંચી જવાનું રહેશે। તો સ્ક્રોલ કરતાં અહીંયા તમે જોઈ શકો છો કે ક્રમ નંબર 10 ઉપર આપણને તાડપત્રીનું ઘટક જોવા મળી રહ્યું છે। તો તેની સામે રહેલ વધુ માહિતી માટે ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરશો એટલે તેની માહિતી આપણને જોવા મળશે, જેમાં અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સામાન્ય ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના 50% અથવા રૂપિયા 1,250 એ બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ 2 નંગ માટે મળવાપાત્ર થાય છે। ત્યાર પછી આગળ જોઈએ તો અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના 75% અથવા તો રૂપિયા 1,875 એ બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ 2 નંગ માટે મળવાપાત્ર થાય છે। અને તે જ પ્રમાણે અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે પણ તાડપત્રીની ખરીદ કિંમતના 75% અથવા તો રૂપિયા 1,875 એ બેમાંથી જે વસૂ હોય તે વધુમાં વધુ 2 નંગ તાડપત્રી માટે મળવાપાત્ર થાય છે। ત્યાર પછી NFSMમાં જોઈએ તો તાડપત્રીની ખરીદ કિંમતના 50% અથવા તો રૂપિયા 1,250 એ બેમાંથી જે વસૂ હોય તે ખાતા દીઠ વધુમાં વધુ 2 નંગ માટે મળવાપાત્ર થાય છે। અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના 75% અથવા તો રૂપિયા 1,875 એ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થાય છે અને તે વધુમાં વધુ 2 નંગ માટે આ સહાય મળવાપાત્ર થાય છે। તો મિત્રો, આ તાડપત્રીની ફરીથી અરજી કરવા માગતા હોય તો 3 વર્ષે ફરીથી અરજી કરી શકો છો। એટલે કે હાલમાં તમે અરજી કરી અને તેનો લાભ લો છો તો ત્યાર પછી હવે ફરીથી લાભ લેવા માટે તમારે 3 વર્ષ રાહ જોવી પડશે અને 3 વર્ષ પછી તમે ફરીથી તાડપત્રી માટે એપ્લાય કરી શકો છો। તો તેની સામે રહેલ અરજી કરો ઉપર આપણે ક્લિક કરીશું। તો મિત્રો, તે ક્લિક કર્યા પછી આ પ્રમાણેનો જે એક પોપઅપ બોક્સ જોવા મળશે તેના ઉપર ઓકે આપી દેવાનું રહેશે।
અને આ પ્રમાણે આપણી સામે સ્ક્રીન આવી જાય છે। તો તેમાં તમે પસંદ કરેલ જૂથ છે ખેતીવાડીની યોજનાઓ અને તમે પસંદ કરેલ મુખ્ય ઘટક છે તાડપત્રી। ત્યાર પછી અહીંયા નીચે પૂછવામાં આવી રહ્યું છે કે તમે રજિસ્ટર્ડ અરજદાર છો, જો રજિસ્ટર્ડ હોય તો હા અને ન હોય તો ના સિલેક્ટ કરી અને આગળ વધવા ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે। જે ક્લિક કર્યા પછી આ પ્રમાણેની સ્ક્રીન ખુલી જશે, જેમાં અહીંયા તમે જોઈ શકો છો કે ક્રમ નંબર એક ઉપર જ જે ટેબ છે પ્રથમ નંબરની ટેબ નવી અરજી કરવા ક્લિક કરો, તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે। તો અહીંયા આપણે ક્લિક કરી લેવાનું છે, ચાલો ક્લિક કરી લઈએ। તો તેના ઉપર ક્લિક કરતાં આ પ્રમાણેનું અરજી ફોર્મ ખુલી જાય છે, જેમાં સૌ પ્રથમ આપણે અરજદારની વિગતો લખવાની હોય છે, જેમાં અરજદારનું નામ, પિતાનું નામ અને અટક ટાઈપ કરી લેવાની છે। ત્યાર પછી જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કરી લેવાના છે અને તેના નીચે અરજદારે ત્રણ બોક્સમાં અરજદારે પોતાનું સરનામું ટાઈપ કરી લેવાનું છે। ત્યાર પછી નીચે આ બોક્સમાં પિનકોડ નંબર ટાઈપ કરી લેવાનો છે। ત્યારબાદ જોઈએ તો લિંગમાં સ્ત્રી કે પુરુષ જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવાનું છે અને જાતિમાં આર્થિક રીતે પછાત, એસસી એસટી કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત જે લાગુ પડતી હોય તે જાતિ સિલેક્ટ કરી લેવાની છે। ત્યાર પછી ખેડૂતના પ્રકારમાં નાના, સીમંત કે મોટા જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવાનું છે। ત્યારબાદનો ઓપ્શન છે તમે દિવ્યાંગ છો કે કેમ, જો દિવ્યાંગ હોય તો હા સિલેક્ટ કરવાનું, નહીંતર ના સિલેક્ટ કરી અને જો ઈમેલ એડ્રેસ ધરાવતા હોય તો અહીંયા ઈમેલ એડ્રેસ ટાઈપ કરી લેવાનું છે। ત્યાર પછી અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરી લેવાનો છે અને તેના પછીના જે નીચે બોક્સ છે તેમાં આધાર કાર્ડ નંબર ટાઈપ કરી અને આ ચેકબોક્સમાં ટિકમાર્ક કરી લેવાનું રહેશે। ત્યાર પછી નીચે અહીંયા છે કે તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો, તો જો રજિસ્ટ્રેશન હોય તો હા, નહીંતર ના સિલેક્ટ કરવાનું છે। તમે સહકારી મંડળીના સભ્યો છો, તો જો સભ્ય હોય તો હા, નહીંતર ના સિલેક્ટ કરી લેવાનું છે। અને તે જ પ્રમાણે તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો, તો જો સભ્ય હોય તો હા સિલેક્ટ કરવાનું, નહીંતર ના સિલેક્ટ કરી અને સ્ક્રોલ કરી અને તેના પછીની વિગત માટે આગળ વધી જવાનું છે, જેમાં બેંકની વિગત આવશે। તો બેંકની વિગતમાં સૌ પ્રથમ આપણે અહીંયા IFSC કોડ ટાઈપ કરી લેવાનો છે અને તેના પછી સો બેંક ડિટેલ ઉપર આપશો એટલે બેંકની વિગતો જોવા મળશે, જેમાં બેંકનું નામ સિલેક્ટ કરી ત્યાર પછી બેંકનો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે, બેંકની બ્રાન્ચ સિલેક્ટ કરી લેવાની છે, ત્યાર પછી બેંક ખાતા નંબર ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી ફરીથી બેંક ખાતા નંબર કન્ફર્મ કરવાનો છે। જો આ બંનેમાં મિસમેચ હશે તો એરર આવશે, એટલે બંનેમાં સેમ નંબર ટાઈપ થાય તેનું ધ્યાન રાખવાનું રહેશે। ત્યાર પછી બેંકની પાસબુકમાં જે પ્રમાણે નામ હોય તે પ્રમાણે અહીંયા અરજદારનું નામ ટાઈપ કરી લેવાનું છે અને બેંકની પાસબુકમાં જે સરનામું હોય તે પ્રમાણે સરનામું અહીંયા ટાઈપ કરી લેવાનું છે। ત્યાર પછી અહીંયા આપણે જમીનની વિગતોમાં તમે કેવા પ્રકારના ખાતેદાર છો, તો અહીંયા ડ્રોપડાઉનમાંથી જે પ્રકારના ખાતેદાર હોય તે સિલેક્ટ કરી લેવાનું છે અને જે જિલ્લામાં જમીન ધરાવતા હોય તે જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરી ખાતા નંબર સિલેક્ટ કરવાનો રહેશે અને ખાતા નંબર સિલેક્ટ કરશો એટલે તે ખાતામાં જે જે ખાતેદારોના નામ હશે તેમાંથી જેના નામે અરજી કરવા માગતા હોય તે નામ સિલેક્ટ કરી લેવાનું છે। ત્યાર પછી રેશન કાર્ડની વિગતમાં અહીંયા રેશન કાર્ડ નંબર ટાઈપ કરી અને સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું છે। જેવું તમે સર્ચ બટન ઉપર ક્લિક કરશો એટલે રેશન કાર્ડમાં જેટલા નામ હશે તેના લિસ્ટ જોવા મળશે, તેમાંથી જે નામે અરજી કરતા હોય તે નામની સામે રહેલ બોક્સમાં ટિકમાર્ક કરી અને આ કેપ્ચા કોડ છે તે નીચેના બોક્સમાં ટાઈપ કરી અને અરજી સેવ કરો ઉપર ક્લિક કરવાનું રહેશે। જેવું તમે અરજી સેવ કરો ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા એક ડાયલોગ બોક્સમાં તમારો અરજી નંબર જોવા મળશે, તો તે અરજી નંબર તમારે લખીને રાખવાનો છે અને તે અરજી નંબર લખીને રાખ્યા પછી જો તમે અરજીમાં સુધારો કરવા માગતા હોય તો અરજી અપડેટ કરવા ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરવાનું છે અને જો કંઈ સુધારો ન હોય તો ત્રીજા ટેબમાં આવી અને અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરી તમારો અરજી નંબર નાખી અને અરજી કન્ફર્મ કરી દેવાની છે। જો તમે અરજી કન્ફર્મ નહીં કરો તો તમારી અરજી માન્ય રહેશે નહીં। ત્યાર પછી તમારી અરજીની પ્રિન્ટ લેવા માટે આ ચાર નંબરનું ટેબ છે, તેમાં અરજી પ્રિન્ટ કરવા ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરી અને તમારો અરજી નંબર, ત્યાર પછી તમારી જમીનનો ખાતા નંબર નાખી અને પ્રિન્ટ ઉપર આપશો એટલે તમારી અરજી પ્રિન્ટ કરી શકાય છે અથવા તો PDF ડાઉનલોડ કરી શકાય છે। ત્યાર પછી અરજીની પ્રિન્ટ
માં સહી કરી અને તેને અહીંયા અપલોડ કરવાની રહેશે, અને અન્ય ડોક્યુમેન્ટ હોય તે અહીંયા અપલોડ કરવાની રહેશે। તો આ પ્રમાણે એકદમ સરળતાથી તમે તાડપત્રી માટેની અરજી કરી શકો છો। તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો, અને હા, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં। જય હિન્દ, વંદે માતરમ।